આજે તારીખ 26/11/23ના રોજ આજે રવિવારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, રાજકોટ સહિતમાં હિમવર્ષા કરા સાથે માવઠુંની શરૂઆત થઈ છે. તેમજ સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં અને કચ્છમાં કમોસમી વરસાદની આગાહીના પગલે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદી માવઠાની શરૂઆત અને પવનની ગતિ પણ સાથે છે. હાલ અમદાવાદ, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, મોરબી, વાંકાનેર, પાટણ અને કચ્છ સહિત રાજ્યમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, એટલે કે માવઠું શરૂ થયું છે. દક્ષિણ ગુજરાતમાં સુરતમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. આવનાર આગાહી મુજબ હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અને બંગાળની ખાડીના પવનો ભેગા થવાથી તારીખ 26 અને 27 નવેમ્બર દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં માવઠું થવાની શક્યતા છે, જે ખાસ કરીને 26મીએ બપોર પછી અમદાવાદમાં 1 ઇંચ જેટલો અને દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના કેટલાક વિસ્તારોમાં 3 થી 5 ઇંચ વરસાદ સાથે કરા પડવાની શક્યતા છે. ખાસ કરીને ખેડાથી માંડીને વલસાડ સુધીના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો જે ખેડૂતના જે પાક છે, શિયાળુ પાક છે, એમાં ધાણા, ચણા, અજમો, જીરું સહિતના જે શિયાળુ પાક છે એમાં નુકસાન થવાની ભીતિ છે. અને જે ખરીફ પાક ચોમાસું હતા એમાં જે મગફળી છે એના ઊભા પાથરા છે, મજૂરો મળ્યા નથી, જેના કારણે અમુક ખેડૂતોને જે પાથરા છે એની પર જો માવઠું થશે તો તે પણ નુકસાન થવાની પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. ખેડૂત માટે માવઠું વિલન સાબિત થશે હાલ એવું લાગી રહ્યું છે. ખરીફ સિઝનમાં પણ પાછોતરો વરસાદ થયો હતો, એટલે કે જેના કારણે કપાસને મોટું નુકસાન થયું હતું અને ઉત્પાદનમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. આમ આ વર્ષ ખેડૂતો માટે નુકસાનનું વર્ષ સાબિત થાય તો નવાઈ નહીં.